નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રોફેસર ભાવિક પંચાસરા ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, સ્ટાન્ડર્ડ કોસ્ટિંગ એટલે કે પ્રમાણ પડતર પદ્ધતિની આ સિરીઝમાં મેં તેના બેઝિક કન્સેપ્ટ્સથી લઈ અને પરીક્ષામાં પૂછાતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો સરળ રીતે સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. અને હા મિત્રો, આ તમામ પ્રશ્નોની PDF ફાઇલ અહીં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, જે તમે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આ પ્રશ્નો સારી રીતે તમે સમજી શકો એ માટે જ્યારે પ્રશ્નની સ્લાઇડ આ વિડીયોમાં આવે ત્યારે સૌપ્રથમ તે સ્લાઇડ પોઝ કરી અને આખો પ્રશ્ન વાંચી જવો, કારણ કે એકાઉન્ટની અંદર આખો પ્રશ્ન એકવાર સંપૂર્ણ સમજવો એ 50% દાખલો ગણી નાખ્યા બરાબર છે. તો ચાલો મિત્રો શરૂ કરીએ આ પ્રશ્ન. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે મજૂરીના વિવિધ વિચલનો અને તેના સૂત્રો વિશે જાણીશું. તો મિત્રો, મજૂરીના વિવિધ 6 વિચલનો આપણે જોવાના છે, જેમાં સૌથી પહેલા આવશે મજૂરી ખર્ચ વિચલન, ત્યાર પછી બીજા નંબરે છે મજૂરી દર વિચલન, ત્યાર પછી મજૂર કાર્યક્ષમતા વિચલન, ચોથા નંબરે છે કામદાર મિશ્રણ વિચલન, પાંચમા નંબરે નિષ્ક્રિય સમય વિચલન અને છઠ્ઠા ક્રમે આવશે મજૂરી ઉપજ વિચલન. તો આ રીતે આ 6 સૂત્રોની મદદ દ્વારા મજૂરીના અલગ અલગ વિચલનો શોધવામાં આવે છે. ચાલો આપણે દરેકના સૂત્રો જોઈએ. તો સૌથી પહેલા આવે છે મજૂરી ખર્ચ વિચલન. મજૂરી ખર્ચ વિચલન શું છે? તો ટોટલ મજૂરીનો ખર્ચ જે ધારવામાં આવ્યો હોય અને ખરેખર જે ખર્ચ થાય તેમાં કોઈ તફાવત છે કે નહીં, તે મજૂરી ખર્ચ વિચલન દ્વારા સ્પષ્ટ થાય છે. મજૂરી ખર્ચ વિચલનનું સૂત્ર માલ સામાન ખર્ચ વિચલનની જેમ જ છે, જેમાં પ્રમાણ મજૂરી ખર્ચ માઇનસ ખરેખર મજૂરી ખર્ચ કરવામાં આવે છે. અને આનો જે તફાવત છે એ કાં તો ન્યુટ્રલ આવશે, એટલે કે કોઈ તફાવત નહીં આવે, અથવા તો પોઝિટિવ અથવા તો નેગેટિવ ડિફરન્સ આવશે. હવે આને આપણે એક્સપેન્ડ કરીએ, એટલે કે પ્રમાણ મજૂરી ખર્ચ કઈ રીતે મળશે? તો પ્રમાણ કલાકો ગુણ્યા પ્રમાણ દર તમે કરી શકો છો. એવી જ રીતે ખરેખર મજૂરી ખર્ચ માટે ખરેખર કલાકો ગુણ્યા ખરેખર દર કરી શકો છો. તો આ રીતે પણ સૂત્ર થશે કે પ્રમાણ કલાકો ગુણ્યા પ્રમાણ દર માઇનસ ખરેખર કલાકો ગુણ્યા ખરેખર દર. તો આ રીતે આપણે મજૂરી ખર્ચ વિચલન શોધીશું. ત્યાર પછી આવે છે મજૂરી દર વિચલન. તો આ જે વિચલન છે એ મજૂરીના દરમાં, મજૂરી સામાન્ય રીતે કલાક દીઠ દરે ચૂકવવામાં આવતી હોય છે, તો આ મજૂરીના દરમાં કોઈ વિચલન છે કે નહીં, વેરાયન્સ છે કે નહીં, તે સ્પષ્ટ કરે છે. મજૂરી દર વિચલન જે છે એ માલ સામાન કિંમત વિચલનની જેમ જ છે. એનું આપણે સૂત્ર જોઈએ તો આ રીતે છે. ખરેખર કલાકો એટલે કે જે કામ કરવા માટે જેટલા કલાકો આપવામાં આવ્યા હોય તે, કૌંસની અંદર પ્રમાણ દર, અને એમાંથી આપણે ખરેખર દર માઇનસ કરશું. તો આ સૂત્ર એપ્લાય કરી અને મજૂરી દરની અંદર જો કોઈ વિચલન હોય કે નહીં તે શોધી શકાય છે. ત્યાર પછી છે મજૂર કાર્યક્ષમતા વિચલન. હવે જે મજૂરી છે એ માણસો ઉપર આધારિત છે, એટલે કે માણસોની કાર્યક્ષમતા ઉપર આધારિત છે. એટલે કે મજૂરો દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું છે, જે શ્રમ કરવામાં આવ્યો છે, તે કેટલો ઇફેક્ટિવ છે, એટલે કે કેટલો કાર્યક્ષમ છે, તે આ વિચલન દ્વારા જાણી શકાય છે. પરંતુ અહીં આપણે 2 સિચ્યુએશન ધ્યાનમાં રાખવી પડશે. પહેલી સિચ્યુએશન એવી છે કે જ્યારે કુલ પ્રમાણ કલાકો એટલે કે કુલ આપવામાં આવેલા કલાકો અને ખરેખર કલાકો સરખા હોય ત્યારે. અને બીજી સિચ્યુએશન એ છે કે કુલ પ્રમાણ કલાકો એટલે કે કુલ આપવામાં આવેલા કલાકો અને ખરેખર લેવાયેલા કલાકો સરખા ન હોય ત્યારે. તો આવો આપણે બંને સિચ્યુએશન જોઈએ. તો એમાં પહેલી સિચ્યુએશન છે કે જ્યારે પ્રમાણ કલાકો એટલે કે આપવામાં આવેલા કલાકો અને લેવામાં આવેલા કલાકો સરખા હોય ત્યારે સિમ્પલ સૂત્ર આવશે પ્રમાણ દર કૌંસમાં પ્રમાણ કલાકો માઇનસ ખરેખર કલાકો. હવે મિત્રો, એક વાત યાદ રાખવાની છે કે જો તમને પ્રશ્નની અંદર નિષ્ક્રિય સમય આપેલો હોય તો આ નિષ્ક્રિય સમય ખરેખર કલાકોમાંથી બાદ કરવામાં આવશે, કારણ કે આ આપણે કાર્યક્ષમતા વિચલન શોધી રહ્યા છીએ અને કાર્યક્ષમતા જ્યારે ગણવાની હોય ત્યારે એમાં આઈડિયલ ટાઈમ એટલે કે નિષ્ક્રિય સમય જે છે એ ધ્યાનમાં લેવામાં આવતો નથી. આથી આપણે નિષ્ક્રિય સમય બાદ કરવાનો, જો નિષ્ક્રિય સમય પ્રશ્નમાં આપવામાં આવેલો હોય તો, અધરવાઇઝ કોઈ જરૂર નથી.
હવે આપણે બીજી સિચ્યુએશન જોઈએ કે કુલ પ્રમાણ કલાકો અને ખરેખર કલાકો સરખા ના હોય ત્યારે આ સૂત્ર આવશે. પ્રમાણ દર કૌંસમાં પ્રમાણ કલાકો માઇનસ સુધારેલા પ્રમાણ કલાકો એટલે કે રિવાઇઝડ સ્ટાન્ડર્ડ અવર્સ. એટલે કે આ સુધારેલ પ્રમાણ કલાકો કઈ રીતે શોધવા? તો સુધારેલ પ્રમાણ મિશ્રણ અથવા તો સુધારેલ પ્રમાણ કલાકો આ સૂત્ર દ્વારા આપણે શોધી શકીએ, જેમાં ખરેખર કુલ કલાકો ગુણ્યા વ્યક્તિગત પ્રમાણ કલાકો અને છેદમાં કુલ પ્રમાણ કલાકો. તો આ સૂત્ર જો તમે એપ્લાય કરશો તો તમે સુધારેલા રિવાઇઝડ સ્ટાન્ડર્ડ અવર્સ અથવા તો મિશ્રણ તમે શોધી શકશો. ત્યાર પછી આવે છે કામદાર મિશ્રણ વિચલન. તો કામદાર મિશ્રણ વિચલન એટલે શું? તો મિત્રો જ્યારે કામદારોની કેટેગરી પાડવામાં આવે, કામદારોની કેટેગરી એટલે શું? તો જેમ આપણે માલ સામાનમાં જોયું હતું કે ભાઈ અલગ પ્રકારનો માલ સામાન હોય એ બી સી વગેરે, એવી રીતે કામદારમાં અલગ અલગ કેટેગરી પાડવામાં આવે છે. દાખલા તરીકે જેન્ડર અનુસાર, તો જેન્ડર અનુસાર પાડે તો એમાં પુરુષ કામદારો, સ્ત્રી કામદારો અથવા તો બાળકો, બરાબર. ત્યાર પછી આવડત અનુસાર, તો આવડત અનુસાર કુશળ કામદારો, બિનકુશળ કામદારો, અર્ધકુશળ કામદારો. આ રીતે કોઈ પણ રીતે જ્યારે કામદારોની શ્રેણી પાડવામાં આવે છે, વિભાગ પાડવામાં આવે છે, તો તેને કામદાર મિશ્રણ કહેવાય. અને આ મિશ્રણની અંદર વેરાયન્સ એટલે કે તફાવત વિચલન છે કે નહીં તે કામદાર મિશ્રણ વિચલન દ્વારા જાણી શકાય છે. હવે અહીં પણ આ બે કન્ડિશન એપ્લાય થશે. બે વાત ધ્યાનમાં રાખવી પડશે કે ભાઈ કુલ પ્રમાણ મિશ્રણ અને ખરેખર મિશ્રણ સરખા હોય ત્યારે, અને પ્રમાણ મિશ્રણ અને ખરેખર મિશ્રણ સરખા ના હોય ત્યારે આ બંને વખતે તમારે થોડા ફેરફાર સાથે સૂત્રો એપ્લાય કરવા પડશે. હવે પેલી કેટેગરી જોઈએ કે પ્રમાણ મિશ્રણ અને ખરેખર મિશ્રણ સરખા હોય ત્યારે, તો આ સૂત્ર આવશે પ્રમાણ દર કૌંસની અંદર પ્રમાણ મિશ્રણ માઇનસ ખરેખર મિશ્રણ. અને જ્યારે પ્રમાણ મિશ્રણ અને ખરેખર મિશ્રણ જે છે એ સરખા ના હોય ત્યારે, તો ત્યારે આપણે આ સૂત્ર મૂકવાનું છે પ્રમાણ દર કૌંસમાં સુધારેલ પ્રમાણ મિશ્રણ માઇનસ ખરેખર મિશ્રણ. આ સુધારેલ પ્રમાણ મિશ્રણ કઈ રીતે શોધવું તે અગાઉ આપણે સૂત્ર જોઈ ગયા છીએ. ત્યાર પછી મિત્રો આવે છે નિષ્ક્રિય સમય વિચલન. હવે નિષ્ક્રિય સમય એટલે શું? તો જ્યારે કામદારો છે કામના સમય દરમિયાનનો અમુક સમય જે છે એ એવો પસાર કરે કે જેમાં કોઈ પ્રોડક્શન થતું નથી, એટલે કે કોઈ કામકાજ થતું નથી, તો તેવા સમયને આપણે નિષ્ક્રિય સમય કહીશું. નિષ્ક્રિય સમય જે છે એ ઉદ્ભવવાના બે કારણો હોય. એક છે સામાન્ય કારણો, બરાબર. તો સામાન્ય કારણોમાં શું હોય કે ધારો કે આ જે કામદારો છે એ માણસો છે, તો બટ ઓબ્વિયસ છે માણસોને બ્રેકની જરૂર પડે, એટલે કે એ લોકો કામ કરતા કરતા પાણી માટે જાય, વોશરૂમ જાય, તો જે બ્રેક પડે છે એને સામાન્ય નિષ્ક્રિય સમય આપણે કહીશું, નોર્મલ. અને બીજો છે એબનોર્મલ એટલે કે અસામાન્ય સમય. હવે અસામાન્ય નિષ્ક્રિય સમય એટલે કેવું કે જે એક્સિડેન્ટલ છે. ફોર એક્ઝામ્પલ કે ભાઈ જે પ્લાન્ટમાં કામદારો કામ કરે છે ત્યાં લાઇટ ચાલી ગઈ, અથવા તો જે યંત્રમાં કંઈ ખરાબી આવી ગઈ પરિણામે કામ બંધ રહ્યું છે, અથવા તો અન્ય કોઈ અકસ્માત થયો પરિણામે કામ બંધ રહ્યું છે, તો તેને અસામાન્ય નિષ્ક્રિય સમય કહેવાય. તો આ જે નિષ્ક્રિય સમય છે મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો, આ પોતે જે આ કન્સેપ્ટ છે ખુદ નેગેટિવ છે. એટલે કે નિષ્ક્રિય સમયનું વિચલન ક્યારેય શું કહેવાય કે પોઝિટિવ ના હોઈ શકે, એટલે કે ફેવરેબલ ના હોઈ શકે, અનુકૂળ ના હોઈ શકે. નિષ્ક્રિય સમય વિચલન હંમેશા પ્રતિકૂળ આવશે, હંમેશા એડવર્સ આવશે, ભલે એનો જવાબ પ્લસમાં આવે. એટલે આ વાત ખાસ યાદ રાખવી. નિષ્ક્રિય સમય વિચલનનું સૂત્ર એકદમ સરળ છે, નિષ્ક્રિય સમય ગુણ્યા પ્રમાણ મજૂરી દર. ત્યાર પછી છે મિત્રો મજૂરી ઉપજ વિચલન. હવે આ જે ઉપજ વિચલન છે તે અંગેના પ્રશ્નો તમારી પરીક્ષામાં બહુ રેર પૂછવામાં આવે છે, છતાં પણ જો ક્યારેક પૂછવામાં આવે
તો તેનું સૂત્ર આ રીતે છે કે એકમ દીઠ પ્રમાણ મજૂરી ખર્ચ કૌંસમાં ખરેખર ઉપજ માઇનસ પ્રમાણ ઉપજ. તો જે રીતે આપણે માલ સામાન ઉપજ વિચલન શોધતા હતા એ જ રીતે મજૂરી ઉપજ વિચલન શોધવાનું છે. અહીં અલગ અલગ કેટેગરી માટે ઉપજ વિચલન શોધવામાં નહીં આવે, એટલે અહીં પણ આપણે એકમ દીઠ પ્રમાણ મજૂરી ખર્ચ શોધવો પડશે. એકમ દીઠ પ્રમાણ મજૂરી ખર્ચ આપણે આ રીતે શોધી શકીએ: કુલ પ્રમાણ મજૂરી ખર્ચ છેદમાં કુલ પ્રમાણ જથ્થો માઇનસ ઘટ બગાડ અથવા તો ભંગાર. તો યાદ રાખજો મિત્રો, અહીં તમારે જ્યારે ઉપજ વિચલન શોધવાનું હશે ત્યારે પ્રોડક્શન વિશે, ઉત્પાદન વિશે તમને માહિતી આપી હશે, અને જે માહિતી આપી હોય એમાંથી એ ઉત્પાદનનો ઘટ બગાડ અથવા ભંગાર હોય એ તમારે માઇનસ કરવો પડશે અને આ સૂત્રમાં એપ્લાય કરવું પડશે. તો મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હશે. નીચે કોમેન્ટ દ્વારા આપ આપના સૂચનો અને પ્રતિભાવો જરૂરથી આપશો. મિત્રો, એકાઉન્ટના અન્ય ચેપ્ટર્સના પ્રશ્નો સરળતાથી સમજવા અને અન્ય ઉપયોગી વિડીયો માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આપના મિત્રો સાથે પણ શેર કરો. હેપી લર્નિંગ.